તો ચાલો બાળકો હવે આપણે રિવિઝન કરતા કરતા ફૂગ સુધી પહોંચી ગયા છીએ. તો ફૂગ વિશે જોઈએ. ફૂગ જે છે એ વિષમપોષી હોય છે, બધા જાણીએ છીએ, અને એના બાહ્યાકાર અને વસવાટમાં બહુ બધી વિવિધતા જોવા મળે છે. ફૂગ પોતે વિષમપોષી છે. ફૂગનું બાહ્યાકાર અને એનો જે વસવાટ છે એમાં બહુ બધી વિવિધતા જોવા મળે છે. હવે અહીંયા સામાન્ય ફૂગના એક્ઝામ્પલ આપ્યા છે. આજે આપ્યું છે સામાન્ય ફૂગના એક્ઝામ્પલ છે. જોજો, બ્રેડ મોલ્ડ, મશરૂમ, ટોડ સ્ટૂલ, બરાબર, જેની ઉપર દેડકો બેઠો હોય ને, ટોડ સ્ટૂલ. પછી મસ્ટાર્ડના પર્ણો ઉપરના સફેદ ડાઘ, રાઈના જે પાંદડા હોય એની ઉપર સફેદ ડાઘ જે છે એ ફૂગ વડે થાય છે. યીસ્ટ એ બ્રેડ અને બિયર બનાવવા માટે વપરાય છે. પોક્સિનિયા એ વીટ રસ્ટ નામની બીમારી કરે. પોક્સિનિયા શું કરે છે? વીટ રસ્ટ નામની બીમારી. પેનિસિલિયમ નામની ફૂગમાંથી શું મળે છે? એન્ટીબાયોટિક મળે છે. તો આ સામાન્ય ફૂગના એક્ઝામ્પલ થઈ ગયા. બ્રેડ ઉપર જોવા મળતી મોલ્ડ, મશરૂમ, દેડકો જેની ઉપર બેસે, ટોડ સ્ટૂલ, રાઈના પર્ણો ઉપરનો સફેદ ડાઘ એટલે કે મસ્ટાર્ડના પર્ણો ઉપરનો સફેદ ડાઘ, યીસ્ટ કે જે બ્રેડ અને બિયર માટે વપરાય, પોક્સિનિયા જે વીટ રસ્ટ નામની બીમારી કરે છે, પેનિસિલિયમ જે એન્ટીબાયોટિક આપે છે, બરોબર. તો આ થઈ ગયા સામાન્ય ફૂગના ઉદાહરણ. ફૂગ વિષમપોષી છે, પોતાની બાહ્યાકાર અને વસવાટની અંદર વિવિધતા દર્શાવે છે. હવે ફૂગ જે છે કોસ્મોપોલિટન હોય છે. કોસ્મોપોલિટન એટલે સર્વવ્યાપી હોય છે. એનો મતલબ એમ તો બેક્ટેરિયા સર્વવ્યાપી છે. તો બેક્ટેરિયા એટલે કોસ્મોપોલિટન થયા. ફૂગ પણ કોસ્મોપોલિટન છે, બેક્ટેરિયા પણ કોસ્મોપોલિટન છે, બરોબર. ફૂગ હવામાં જોવા મળે, પાણીમાં જોવા મળે, જમીનમાં જોવા મળે, પ્રાણી ઉપર જોવા મળે અને વનસ્પતિ ઉપર જોવા મળે. ફૂગ કોસ્મોપોલિટન છે એટલે બધે જોવા મળે, હવામાં, પાણીમાં, જમીનમાં, પ્રાણી ઉપર, વનસ્પતિ ઉપર, બધી જગ્યાએ ફૂગ જોવા મળે છે. અને ફૂગ મોટાભાગે ગરમ અને ભેજવાળા સ્થાનો ઉપર જોવા મળે છે. ફૂગ મોટાભાગે ગરમ અને ભેજવાળા સ્થાનો પર જોવા મળે એટલે હુંફાળું પર્યાવરણ હોય અને ઊંચું તાપમાન જ્યાં જોવા મળતું હોય ત્યાં ફૂગ જોવા મળે છે. અને ખોરાકને સડતો આપણે અટકાવવો હોય તો એના માટેથી આપણે ફ્રીજમાં મૂકીએ છીએ, કારણ કે ફ્રીજની અંદર નહીં મૂકો અને ખોરાકને બહાર રાખશો તો એની અંદર બેક્ટેરિયા અને ફૂગની વૃદ્ધિ થશે. પણ જો તમે ખોરાકને તમે ફ્રીજની અંદર રાખો તો ત્યાં નીચું તાપમાન છે. નીચા તાપમાને ફૂગની અને બેક્ટેરિયાની વૃદ્ધિ ઓછી થાય, બરાબર, સંપૂર્ણપણે બંધ થતી નથી. નીચા તાપમાને બેક્ટેરિયા અને ફૂગની વૃદ્ધિ ધીમી પડે છે. એટલે ખોરાકનો સડવાનો દર જે છે એ ધીમો પડે છે. ખોરાકનો સડવાનો દર ધીમો પડે છે. શું કામ ખોરાકને આપણે ફ્રીજમાં રાખીએ છીએ? જેથી એનો સડવાનો દર જે છે એ ધીમો પડે, બરાબર. તો ખોરાકને સડતો અટકાવવા માટે આપણે એને ફ્રીજમાં રાખીએ છીએ, કારણ કે નીચા તાપમાને ફૂગની અને બેક્ટેરિયાની વૃદ્ધિ થઈ શકતી નથી. રેડી? તો ફૂગ કોસ્મોપોલિટન છે, સર્વવ્યાપી છે. હવા, પાણી, જમીન, પ્રાણી, વનસ્પતિ બધી જગ્યાએ જોવા મળે. ગરમ અને ભેજવાળા સ્થાનો પર જોવા મળે, ઊંચા તાપમાને જોવા મળે છે હંમેશા. અને આથી ખોરાકને સડતો અટકાવવા માટે તેને આપણે ફ્રીજમાં મૂકીએ છીએ, જેથી ઊંચું તાપમાન હોય તો ફૂગની અને બેક્ટેરિયાની વૃદ્ધિ થતી નથી. હવે અમુક ફૂગ જે છે એ એકકોષી હોય, દાખલા તરીકે યીસ્ટ. અમુક ફૂગ એકકોષી હોય છે, યીસ્ટ. બાકીની બધી ફૂગ જે છે એ તંતુમય હોય છે. બાકીની બધી ફૂગ કેવી હોય છે? તંતુમય. એટલે મોટા ભાગની ફૂગ તંતુમય હોય છે, પણ એક ફૂગ એવી છે કે જે એકકોષી છે, દાખલા તરીકે યીસ્ટ, બરાબર. હવે ફૂગનું જે શરીરની રચના છે, બરાબર, ઈ બનાવવા વાળો મેઇન તંતુ છે ને કવક તંતુ કહેવાય. ફૂગના શરીરની રચના બનાવવા વાળો તંતુને શું કહેવાય? કવક તંતુ, અથવા એનું બીજું નામ છે હાઇફી. એનું શું નામ છે? હાઇફી. હાઇફી એક પ્રકારનો લાંબો પાતળો તંતુ છે. ફૂગના શરીરની રચના બનાવવા વાળા મુખ્ય તંતુને કવક તંતુ કહેવાય છે અથવા હાઇફી કહેવાય છે, જે એક પ્રકારનો પાતળો તંતુ છે. હવે આ હાઇફી બે પ્રકારના હોઈ શકે છે: એસેપ્ટેડ સિનોસાઇટિક બહુકોષ કેન્દ્રીય હાઇફે અને સેપ્ટેડ એસિનોસાઇટિક એક કોષ કેન્દ્રીય હાઇફે. જે ફૂગનો હાઇફે હોય છે કેટલા પ્રકારના હોય છે? બે પ્રકારના હોય છે. જો હું અહીંયા તમને દોરીને દેખાડું, આકૃતિ તારકાના ફૂગનો જે તંતુ છે એ દોરીને દેખાડું છું. માનો કે આ ફૂગનો એક તંતુ છે અને આ ફૂગનો બીજો તંતુ છે. રેડી? હવે આ તંતુની અંદર આવા કોષ કેન્દ્રો રહેલા છે. તંતુની અંદર શું રહેલા છે? કોષ કેન્દ્રો, બરોબર. અને અંદર કોષરસ રહેલો હોય. રેડી? અને અહીંયા દિવાલો ઉપરથી કોઈ પટ્ટા ઉત્પન્ન થતા નથી. દિવાલો ઉપરથી કોઈ પટ્ટા ઉત્પન્ન થતા નથી, એટલે પટ્ટા વિહીન છે, પડદા વિહીન છે. આ હાઇફી કેવી છે? પડદા વિહીન. અને બધા કોષ કેન્દ્રો જે છે એ કોષરસમાં કેવા છે? ભેગા છે. બધા કોષ કેન્દ્રો કોષરસમાં કેવા છે? ભેગા. તો આવી હાઇફેને તમે કેવી કહેશો? આવી હાઇફેને તમે એસેપ્ટેડ કહેશો, એસેપ્ટેડ તમે કહેશો. અને સિનોસાઇટિક હાઇફે કહેવાય. કેવી કહેવાય? એને સિનોસાઇટિક હાઇફે કહેવાય, બરોબર. અને બહુકોષ કેન્દ્રીય હાઇફે કહેવાય. કેવી હાઇફે કહેશો? બહુકોષ કેન્દ્રીય. હવે માનો કે આ હાઇફે છે. આ હાઇફેની દિવાલ ઉપર અહીંયાથી આમ, પછી આવી રીતે, પછી આવી રીતે, પછી આવી રીતે, આ રીતે, આ રીતે અહીંયાથી પડદા ઉત્પન્ન થાય છે. દિવાલમાંથી અંદરની તરફ, દિવાલમાંથી અંદર તરફ શું ઉત્પન્ન થાય છે? પડદા ઉત્પન્ન થાય છે. તો આવી ફૂગને અથવા આવી હાઇફેને તમે કેવી કહેશો? સેપ્ટેડ હાઇફે, એટલે કે પડદાયુક્ત હાઇફે કહેવાય. શું કહેવાય? પડદાયુક્ત હાઇફે. દિવાલની અંદર તરફથી જો પડદા ઉત્પન્ન થાય તો એને સેપ્ટેડ હાઇફે કહેવાય. પડદા ઉત્પન્ન ન થાય તો એને એસેપ્ટેડ કહેવાય, બરોબર. હવે અહીંયા પડદા ઉત્પન્ન થાય છે એટલે કોષ કેન્દ્રો જે છે એ ખંડોમાં વિભાજિત થઈ જશે. કોષ કેન્દ્ર શેમાં વિભાજિત થઈ જશે? ખંડો. એટલે એક કોષ કેન્દ્રીય સ્થિતિ થઈ જશે. કેવી સ્થિતિ થઈ જશે? એક કોષ કેન્દ્રીય સ્થિતિ. એટલે સેપ્ટેડ હાઇફી હોય એટલે કે પડદાવાળી હાઇફી હોય
એ સિનોસાઇટિક હોય અને એક કોષ કેન્દ્રીય હોય, બરોબર. જ્યારે એસેપ્ટેડ એટલે કે પડદા વિહીન હાઇફે હોય એ સિનોસાઇટિક હોય અને બહુકોષ કેન્દ્રીય હોય, બરોબર. તો ફૂગની હાઇફે બે પ્રકારની થઈ ગઈ, એસેપ્ટેડ, સિનોસાઇટિક, બહુકોષ કેન્દ્રીય હાઇફે એટલે કે આવા પ્રકારની હાઇફે, અને સેપ્ટેડ, એસિનોસાઇટિક, એક કોષ કેન્દ્રીય હાઇફે એટલે કે આવા પ્રકારની હાઇફે. રેડી? આ થઈ ગયું ફૂગની શરીરની રચના બનાવવાવાળું મેઇન રચના, જેને હાઇફે કહેવાય છે. હવે હાઇફે બધા ભેગા મળીને શું બનાવે છે? માઇસેલિયમ બનાવે છે. હાઇફે ભેગા મળીને શું બનાવે છે? માઇસેલિયમ, જેને કવક જાળ કહેવાય છે. હાઇફે ભેગા મળીને માઇસેલિયમ બનાવે છે, જેને કવક જાળ કહેવાય છે. ફૂગ કેવી હોઈ શકે છે? વિષમપોષી, મૃતોપજીવી, પરોપજીવી, સહજીવી હોઈ શકે છે. ફૂગ વિષમપોષી, મૃતોપજીવી, પરોપજીવી અને સહજીવી હોઈ શકે. વિષમપોષી તો છે જ, આપણે ઉપર જોયું હતું. મૃતોપજીવી જે છે તે સડેલા પદાર્થો ઉપરથી પોતાનો ખોરાક બનાવે છે. પરોપજીવી છે એટલે સજીવોના શરીર ઉપર રહીને અથવા અંદરની બાજુએ બહારની બાજુએ રહીને જીવન ગુજારે છે, બરોબર, અને ખોરાક મેળવે છે. સહજીવન ગુજારે છે. લાઇકેન, દાખલા તરીકે લીલ અને ફૂગનું સહજીવન. લાઇકેન જે છે એ લીલ અને ફૂગનું સહજીવન છે. અને માઇકોરાઇઝા એ ઉચ્ચ વનસ્પતિના મૂળ અને ફૂગનું સહજીવન છે. ઉચ્ચ કક્ષાની વનસ્પતિના મૂળ અને ફૂગના સહજીવનને શું કહેવાય? માઇકોરાઇઝા કહેવાય. અને એ માઇકોરાઇઝા જે છે એ પોષક દ્રવ્યોનું શોષણ કરવામાં, જમીનમાંથી ખનિજ દ્રવ્યોનું શોષણ કરવામાં અને પાણીનું શોષણ કરવામાં મદદ કરે, બરોબર. તો સહજીવન, ફૂગના સહજીવનના એક્ઝામ્પલ બે થઈ ગયા. એક થઈ ગયું લાઇકેન, બીજું થઈ ગયું માઇકોરાઇઝા. લાઇકેનમાં લીલ અને ફૂગનું સહજીવન, અને માઇકોરાઇઝામાં મૂળ અને ફૂગનું સહજીવન. દાખલા તરીકે પાઇનસ વનસ્પતિના મૂળ છે એ ફૂગની સાથે સહજીવન ગુજારે છે, બરોબર, અને એને માઇકોરાઇઝા કહેવાય, બરોબર. પાઇનસ વનસ્પતિ ફૂગ વગર ઉગી શકતી નથી. પાઇનસ વનસ્પતિ જે છે ફૂગ વિના ઉગી શકે નહીં, એટલી બધી એના ઉપર આધાર રાખે છે. હવે ફૂગનું સામાન્ય પ્રજનન અહીંયા આપ્યું છે, જનરલ પ્રજનન. તો ફૂગમાં પ્રજનન ત્રણ રીતે થાય: વાનસ્પતિક પ્રજનન, અલિંગી પ્રજનન, લિંગી પ્રજનન. વાનસ્પતિક પ્રજનન, અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન. વાનસ્પતિક પ્રજનન અવખંડન દ્વારા, કલિકા સર્જન દ્વારા અને ભાજન દ્વારા થાય. અવખંડન દ્વારા, કલિકા સર્જન દ્વારા અને ભાજન દ્વારા. અલિંગી પ્રજનન જે છે અલિંગી બીજાણુ દ્વારા થાય. લિંગી પ્રજનન જે છે લિંગી બીજાણુ દ્વારા થાય. અલિંગી પ્રજનન અલિંગી બીજાણુ દ્વારા, લિંગી પ્રજનન જે છે લિંગી બીજાણુ. હવે અલિંગી બીજાણુના એક્ઝામ્પલ કયા કયા છે? અલિંગી બીજાણુના એક્ઝામ્પલ છે કોનિડિયા, સ્પોરેન્જિયોસ્પોર અને ઝૂસ્પોર. કોનિડિયોસ્પોર, સ્પોરેન્જિયોસ્પોર, ઝૂસ્પોર. કોનિડિયોસ્પોર, સ્પોરેન્જિયોસ્પોર, ઝૂસ્પોર. કોનિડિયોસ્પોર એટલે કે કણી બીજાણુ, સ્પોરેન્જિયોસ્પોર એટલે ધાની બીજાણુ, ઝૂસ્પોર એટલે ચલ બીજાણુ, બરોબર. આ બધા થઈ ગયા તમારા અલિંગી બીજાણુ. હવે લિંગી બીજાણુ કોણ છે? લિંગી બીજાણુ છે ઉસ્પોર, એસ્કોસ્પોર, બેસિલિયોસ્પોર. ઉસ્પોર, એસ્કોસ્પોર, બેસિલિયોસ્પોર. ઉસ્પોર એનું એક્ઝામ્પલ એને ગુજરાતી કહેશો અંડ બીજાણુ, બરોબર. એસ્કોસ્પોર એટલે કોથળી બીજાણુ, બરોબર. અને બેસિલિયોસ્પોર એટલે કે બેસિલિયોસ્પોર, એનું તો કે ગુજરાતી નહીં થાય, બરોબર. પ્રોકણી બીજાણુ, હા, એને તમે કેવું કહેશો? પ્રોકણી બીજાણુ, બેસિલિયોસ્પોર. તો આ થઈ ગયા તમારા લિંગી બીજાણુઓના એક્ઝામ્પલ. આ થઈ ગયા અલિંગી બીજાણુઓના એક્ઝામ્પલ. હવે આપણે જોઈએ ફૂગનું લિંગી ચક્ર કેવા પ્રકારનું છે. ફૂગનું લિંગી ચક્રમાં ત્રણ પ્રકારના ચક્ર આવે છે: પ્લાઝ્મોગેમી, કેરિયોગેમી અને અર્ધીકરણ. ફૂગનું લિંગી ચક્ર જે હોય એમાં ત્રણ સ્ટેજ આવે: પ્લાઝ્મોગેમી, કેરિયોગેમી અને અર્ધીકરણ. હવે પ્લાઝ્મોગેમીમાં શું થાય? પ્લાઝ્મોગેમીમાં અચલિત અથવા ચલિત નર જન્યુના પ્રોટોપ્લાઝમનું જોડાણ થાય. પ્લાઝ્મોગેમીમાં શું થશે? ચલિત અથવા અચલિત જન્યુઓના પ્રોટોપ્લાઝમ જોડાય. સૌથી પહેલા પ્લાઝ્મોગેમીમાં શું થાય? ચલિત અચલિત જન્યુઓના પ્રોટોપ્લાઝમ એટલે કે જીવરસ જોડાય, બરોબર. અને બે કોષોના જીવરસ જોડાય એટલે કેવી સ્થિતિ ઉત્પન્ન થાય? દ્વિકોષ કેન્દ્રીય સ્થિતિ ઉત્પન્ન થાય. બે કોષોના કોષરસ જોડાય, સોરી, બે કોષોના કોષરસ જોડાય તો કેવી સ્થિતિ ઉત્પન્ન થાય? દ્વિકોષ કેન્દ્રીય સ્થિતિ ઉત્પન્ન થાય છે. અને આવી સ્થિતિને ડાયકેરિયોટિક સ્થિતિ કહેવાય છે. અને આવી ડાયકેરિયોટિક સ્થિતિ કોની અંદર જોવા મળે છે? એસ્કોમાઇસેટિસ અને બેસિડિયોમાઇસેટિસમાં જોવા મળે છે. જો સામાન્ય રીતે શું થાય? બે આપણે ફૂગનું લિંગી ચક્ર ભણીએ. અલિંગી તો જોઈ લીધું આપણે કે અલિંગી પ્રજનન ત્રણ રીતે થાય: વાનસ્પતિક પ્રજનન, અલિંગી બીજાણુ, લિંગી બીજાણુ, બરોબર. હવે આપણે લિંગી ચક્રની વાત કરીએ છીએ કે લિંગી ચક્રની અંદર નર અને માદા જન્યુઓનું જોડાણ થાય, એના પ્રોટોપ્લાઝમનું જોડાણ થાય, બરોબર. હવે ઈ જે પ્રોટોપ્લાઝમનું જોડાણ થઈ ગયું એ પછી દ્વિકોષ કેન્દ્રીય સ્થિતિ બને છે, બરોબર. બે કોષ કેન્દ્રો એક જ કોષની અંદર ભેગા હોય એટલે દ્વિકોષ કેન્દ્રીય સ્થિતિ એટલે કે ડાયકેરિયોટિક સ્થિતિ કહેવાય. હવે આ ડાયકેરિયોટિક સ્થિતિ તમને કોની અંદર જોવા મળે છે? એસ્કોમાઇસેટિસ અને બેસિડિયોમાઇસેટિસમાં જોવા મળે. ફાઇકોમાઇસેટિસ અને ડ્યુટ્રોમાઇસેટિસની અંદર તમને ડાયકેરિયોટિક સ્થિતિ જોવા મળે. ફૂગના ટોટલ 4 પ્રકાર છે: ફાઇકો, એસ્કો, બેસિડિયો અને ડ્યુટ્રો. હવે એમાં ફાઇકો અને ડ્યુટ્રોની અંદર તમને ડાયકેરિયોટિક સ્થિતિ ન મળે. ડાયકેરિયોટિક સ્થિતિ તમને કોની અંદર ખાલી મળે? બેસિડિયોમાઇસેટિસ અને એસ્કોમાઇસેટિસમાં મળે, બરોબર. હવે બે કોષ કેન્દ્રોની સ્થિતિ થઈ ગઈ પછી બે કોષ કેન્દ્રો જોડાશે, એને શું કહેવાય? કેરિયોગેમી કહેવાય. બે કોષ કેન્દ્રો જોડાઈ જાય એ સ્થિતિને કેરિયોગેમી કહેવાય. અને એકવાર કેરિયોગેમી થઈ ગઈ એટલે દ્વિકીય સ્થિતિનું નિર્માણ થઈ ગયું. શેનું નિર્માણ થઈ ગયું? દ્વિકીય સ્થિતિને પછી એની અંદર અર્ધીકરણ થશે. તો ફૂગના લિંગી ચક્રની અંદર કેટલા સ્ટેપ છે? ફૂગના લિંગી ચક્રની અંદર 3 સ્ટેપ છે.
પ્લાઝ્મોગેમી, કેરિયોગેમી ને અર્ધીકરણ. સૌથી પહેલા પ્લાઝ્મોગેમી થાય જેમાં ચલિત અચલિત જન્યુઓના પ્રોટોપ્લાઝમનું જોડાણ થાય. પછી થોડી વર્ષમાં ડાયકેરિયોટિસિટી બને બેસિડિયોમાઇસેટિસ અને એસ્કોમાઇસેટિસ ની અંદર. પછી બે કોષ કેન્દ્રોનું જોડાણ થઈ જાય જેને કેરિયોગેમી કહેવાય. કેરિયોગેમી થઈ ગયા પછી દ્વિકીયસિટીનું નિર્માણ થાય અને ફરીવાર પાછું અર્ધીકરણ થઈને એકકીયસિટીનું નિર્માણ થાય છે. બરાબર? એટલે એકકીય બીજાણુ મળશે. અર્ધીકરણ થઈને પછી અમારે શું બનશે? એકકીય બીજાણુ. એકકીય બીજાણુ ઉડીને જમીન ઉપર નીચે પડે અને એમાંથી નવી માઇસેલિયમ પાછી બને છે. રેડી? હવે અહીંયા જ્યારે હંમેશા પ્લાઝ્મોગેમી થાય ત્યારે કોનું પ્લાઝ્મોગેમી થાય? જો આપણે એમ કીધું કે ચલિત અચલિત જન્યુઓના પ્રોટોપ્લાઝમનું જોડાણ થાય. ઘણીવાર જન્યુ બનતો જ ન હોય. ઘણીવાર ફૂગની અંદર જન્યુ બન્યા વગર પ્રોટોપ્લાઝમનું જોડાણ થાય. તો એ કઈ રીતે થશે? તો કે કમ્પેટિબલ હાઇફે નું જોડાણ થાય છે. કમ્પેટિબલ હાઇફેના બે કોષો એકબીજાની નજીક આવે. દાખલા તરીકે બેસિડિયોમાઇસેટિસ ને એસ્કોમાઇસેટિસ ની વાત કરું તો એમાં જન્યુઓનું જોડાણ નથી થતું. એમાં શું થાય છે? બે હાઇફે એકબીજાની નજીક આવે છે જે એકબીજાને કમ્પેટિબલ હોય. કમ્પેટિબલ એટલે કે એકબીજાની સમરૂપ હોય. બરોબર? તો બે સમરૂપ હાઇફેના કોષો એકબીજાની નજીક આવે અને એકબીજાની સાથે જોડાય જાય. એમાં જન્યુઓનું જોડાણ થવાની જરૂર નથી. પહેલા એમ આપણે કીધું હતું કે પ્લાઝ્મોગેમીની અંદર હંમેશા નર જન્યુ અને માદા જન્યુનું જોડાણ થાય. ઘણીવાર જન્યુ બન્યા જ ન હોય, સીધા હાઇફીના બે કોષોનું જોડાણ થાય. તો એ પણ શક્ય છે પ્લાઝ્મોગેમીની અંદર. બરોબર? તો પ્લાઝ્મોગેમી ટોટલ બે રીતે થઈ. નર જન્યુ માદા જન્યુના જોડાણ દ્વારા અથવા કમ્પેટિબલ હાઇફેના કોષોના જોડાણ દ્વારા થઈ શકે છે. બરોબર? તો કમ્પેટિબલ હાઇફેના જોડાણ થાય છે એના દ્વારા પણ પ્લાઝ્મોગેમી થઈ શકે છે. રેડી? હવે ફૂગનું વર્ગીકરણ કોના આધારે કરવામાં આવશે? ફૂગનું વર્ગીકરણ માઇસેલિયમની રચનાના આધારે, બીજાણુ નિર્માણના આધારે, ફળકાયના આધારે કરવામાં આવે છે. ફૂગનું વર્ગીકરણ કોના આધારે કરવામાં આવે છે? ફૂગનું વર્ગીકરણ માઇસેલિયમની રચનાના આધારે કરવામાં આવે, બીજાણુ નિર્માણના આધારે કરવામાં આવે અને ફળકાયના આધારે કરવામાં આવે. અને ફૂગનું વર્ગીકરણ કેટલા વર્ગમાં કરવામાં આવે છે? 4 વર્ગમાં કરવામાં આવે છે. ફૂગનું વર્ગીકરણ 4 વર્ગમાં કરવામાં આવે છે. આમાં પહેલા વર્ગની વાત કરીએ, ફાઇકોમાઇસેટિસ. પહેલો વર્ગ કયો છે? ફાઇકોમાઇસેટિસ. ફાઇકોમાઇસેટિસ જલીય સ્થાન, સડતા લાકડા, ભેજવાળા સ્થાન અને વનસ્પતિ ઉપર પરોપજીવી તરીકે જોવા મળે છે. જલીય સ્થાનોમાં જોવા મળે, સડતા લાકડા ઉપર જોવા મળે, ભેજવાળા સ્થાનો ઉપર જોવા મળે અને વનસ્પતિ ઉપર પરોપજીવી તરીકે જોવા મળે છે. હવે ફાઇકોમાઇસેટિસ ની માઇસેલિયમ કેવી હોય? ફાઇકોમાઇસેટિસ ની માઇસેલિયમ એસેપ્ટેટ ને સિનોસાઇટિક હોય છે, એટલે કે પડદાવિહીન અને બહુકોષકેન્દ્રીય હોય છે. ફાઇકોમાઇસેટિસ ની માઇસેલિયમ કેવી હોય? એસેપ્ટેટ ને સિનોસાઇટિક હોય, એટલે કે પડદાવિહીન અને બહુકોષકેન્દ્રીય હોય છે. એક જ ફૂગ એવી છે કે જેની માઇસેલિયમ એસેપ્ટેટ ને સિનોસાઇટિક છે. બાકીની ત્રણેય તમે વાત કરો, એસ્કોમાઇસેટિસ, બેસિડિયોમાઇસેટિસ, ડ્યુટ્રોમાઇસેટિસ, એની માઇસેલિયમ જે છે ઈ સેપ્ટેટ એ સિનોસાઇટિક ને શાખી છે. બરાબર? ત્રણ ફૂગ બેસિડિયો, ડ્યુટ્રો અને એસ્કો, એ ત્રણેયની માઇસેલિયમ કેવી છે? સેપ્ટેટ, શાખી અને પડદાયુક્ત છે, એક કોષ કેન્દ્રીય છે. પણ એક જ ફાઇકોમાઇસેટિસ એવી છે જેની માઇસેલિયમ જે છે એસેપ્ટેટ ને સિનોસાઇટિક છે. હવે અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન બે દર્શાવે છે. અલિંગી પ્રજનન જે છે એ ઝૂસ્પોર અને એપ્લાનોસ્પોર દ્વારા થાય. ઝૂસ્પોર જે છે એ ચલિત હોય, એપ્લાનોસ્પોર જે છે એ અચલિત હોય છે. ફાઇકોમાઇસેટિસમાં અલિંગી પ્રજનન એ ઝૂસ્પોર અને એપ્લાનોસ્પોર દ્વારા થાય છે. ઝૂસ્પોર ચલિત હોય, એપ્લાનોસ્પોર અચલિત હોય છે. અને આ અલિંગી પ્રજનન જે છે એ ક્યાં બને છે? સ્પોરેન્જિયમ ઉપર બને છે. કેવી રીતે બને છે? બહિર્જાત રીતે બને છે. બરોબર? અલિંગી બીજાણુઓ એટલે કે ઝૂસ્પોર અને એપ્લાનોસ્પોર ક્યાં બને છે? સ્પોરેન્જિયમ ઉપર. અને સ્પોરેન્જિયમ ઉપર કેવી રીતે બને છે? બહિર્જાત રીતે બને છે, એક્ઝોજીનસલી બને છે. બરાબર? લિંગી પ્રજનન કેવી રીતે થાય છે? જન્યુઓના જોડાણ દ્વારા થાય છે. લિંગી પ્રજનન જન્યુઓના જોડાણ દ્વારા થાય છે. આ જન્યુ રચના અને કદમાં સમાન હોય તો એને સમજન્યુ કહેવાય. રચના અને કદમાં અસમાન હોય તો વિષમજન્યુ હોય. બરોબર? આમાં આઇસોગેમસ, ઉગેમસ બે પ્રકારના હોઈ શકે છે. એટલે જન્યુઓ આઇસોગેમી, ઉગેમી, એનાઇસોગેમી ત્રણેય પ્રકારના જન્યુ છે. ફાઇકોમાઇસેટિસમાં જે લિંગી પ્રજનન થાય છે, લિંગી પ્રજનનની અંદર જે જન્યુ છે એ ત્રણેય પ્રકારના છે. આઇસોગેમસ, એનાઇસોગેમસ, ઉગેમસ ત્રણેય પ્રકારના હોય છે. હવે જન્યુઓનું જોડાણ થઈને શું બને છે? ઝાયગોસ્પોર બને. જન્યુઓનું જોડાણ થઈને શું બને? ઝાયગોસ્પોર. અને ઝાયગોસ્પોરની અંદર અર્ધીકરણ થઈને પછી શું બને છે? નવી માઇસેલિયમ બને છે. રેડી? તો ફાઇકોમાઇસેટિસમાં અલિંગી પ્રજનન જે છે એ ઝૂસ્પોર દ્વારા અને એપ્લાનોસ્પોર દ્વારા થાય. ઝૂસ્પોર એ ચલિત છે, એપ્લાનોસ્પોર અચલિત છે. આ બે અલિંગી બીજાણુઓ છે. અલિંગી બીજાણુઓ બહિર્જાત રીતે સ્પોરેન્જિયમ ઉપર એટલે કે બીજાણુ ધાની ઉપર બને છે. અને લિંગી પ્રજનન જે છે જન્યુઓના જોડાણ દ્વારા થાય છે. આ જન્યુઓ સમજન્યુ હોઈ શકે છે, વિષમજન્યુ હોઈ શકે છે, આઇસોગેમસ, એનાઇસોગેમસ, ઉગેમસ ત્રણેય પ્રકારના હોઈ શકે છે. અને જન્યુઓના જોડાણ દ્વારા ઝાયગોસ્પોર બને અને ઝાયગોસ્પોરમાં અર્ધીકરણ થયા પછી નવી માઇસેલિયમ બને છે. રેડી? એક્ઝામ્પલ આપણે જોઈએ, મ્યુકર, રાઇઝોપસ એટલે કે બ્રેડ મોલ્ડ અને આલ્બ્યુગો. ફાઇકોમાઇસેટિસ તમને ભણાવું છું. ફાઇકોમાઇસેટિસના ત્રણ એક્ઝામ્પલ છે, મ્યુકર, રાઇઝોપસ એટલે કે બ્રેડ મોલ્ડ અને આલ્બ્યુગો એટલે કે મસ્ટાર્ડ ઉપર જોવા મળતી પરોપજીવી ફૂગ. મસ્ટાર્ડ ઉપર જે ફૂગ જોવા મળે એ કઈ છે? આલ્બ્યુગો છે. બ્રેડ મોલ્ડ એટલે રાઇઝોપસ અને મ્યુકર. રેડી? હાલો હવે એસ્કોમાઇસેટિસ જોઈએ. એસ્કોમાઇસેટિસ નું બીજું નામ છે સેક ફંગાઈ અથવા તો કોથળી ફૂગ. આમાં એક કોષીય હોય છે યીસ્ટ અને બહુકોષીય હોય છે પેનિસિલિયમ.
એસ્કોમાઇસેટિસ માં એક કોષી ફૂગ કઈ છે યીસ્ટ છે અને બહુકોષી ફૂગ કઈ છે પેનિસિલિયમ છે. એસ્કોમાઇસેટિસ માં એક કોષીય એટલે યીસ્ટ અને બહુકોષીય એટલે કે પેનિસિલિયમ. યીસ્ટ નું બીજું નામ છે સેકેરોમાઇસિસ. બરોબર, યીસ્ટ નું બીજું નામ શું છે સેકેરોમાઇસિસ. અને એ મૃતોપજીવી હોય, પરોપજીવી હોય, વિઘટકો હોય અને છાણભક્ષી બધા પ્રકારની હોઈ શકે છે. એસ્કોમાઇસેટિસ મૃતોપજીવી હોઈ શકે છે, પરોપજીવી હોઈ શકે છે, વિઘટકો સ્વરૂપે હોઈ શકે છે અને છાણભક્ષી એટલે કે કોપ્રોફિલસ સ્વરૂપે હોઈ શકે છે. છાણભક્ષી નું બીજું નામ શું છે કોપ્રોફિલસ. એસ્કોમાઇસેટિસ કેટલા પ્રકારે હોઈ શકે? મૃતોપજીવી, પરોપજીવી, વિઘટકો, છાણભક્ષી તરીકે. ફાયકોમાઇસેટિસ ક્યાં જોવા મળે? જલીય સ્થાન, સરતા લાકડા, ભેજવાળા સ્થાન અને વનસ્પતિ ઉપર પરોપજીવી તરીકે જોવા મળે છે. જ્યારે એસ્કોમાઇસેટિસ જે છે એ મૃતોપજીવી, પરોપજીવી, વિઘટકો અને છાણભક્ષી સ્વરૂપે હોઈ શકે છે. એની માઇસેલિયમ કેવી હોય છે? સેપ્ટેટ ને શાખિત. મેં તમને કીધું એમ કે એસ્કોબેસિલિયો ડ્યુટ્રો ત્રણેયની માઇસેલિયમ જે છે એ સેપ્ટેટ અને શાખિત છે. ઓલાની એકની તે એસેપ્ટેટ સિનોસેપ્ટેટ છે. રેડી? અલિંગી પ્રજનન અને લિંગી પ્રજનન બે દર્શાવે છે. અલિંગી પ્રજનન કોનિડિયા દ્વારા કરવામાં આવે છે. આ કોનિડિયા એક ખાસ પ્રજનન અંગ ઉપર બને છે. અલિંગી પ્રજનન કોનિડિયા દ્વારા કરવામાં આવે. આ કોનિડિયા ખાસ પ્રકારના પ્રજનન અંગ ઉપર બને છે. એ પ્રજનન અંગને કોનિડિયોફોર કહેવાય. અને કોનિડિયોફોર ઉપર કોનિડિયા બહિર્જાત રીતે ઉત્પન્ન થાય છે. કોનિડિયોફોર ઉપર કોનિડિયા કેવી રીતે ઉત્પન્ન થાય છે? બહિર્જાત રીતે. જો અહીંયા અલિંગી બીજાણુ છે એ બહિર્જાત રીતે ઉત્પન્ન થતા હતા, એવી જ રીતે અહીંયા જે છે કોનિડિયોફોર ઉપર અલિંગી બીજાણુ જે છે કેવી રીતે ઉત્પન્ન થાય છે? બહિર્જાત રીતે ઉત્પન્ન થાય છે. અહીંયા જે અલિંગી બીજાણુ બીજા બહિર્જાત રીતે ઉત્પન્ન થતા હતા ને, પણ સ્પોરેન્જિયમ ઉપર ઉત્પન્ન થતા હતા, અહીંયા અલિંગી બીજાણુ જે છે એ કોનિડિયોફોર ઉપર બહિર્જાત રીતે ઉત્પન્ન થાય છે. કોનિડિયા દ્વારા અલિંગી પ્રજનન કરે છે એસ્કોમાઇસેટિસ, અને એ કોનિડિયા જે છે એ કોનિડિયોફોર ઉપર બને છે, જે એક પ્રકારનું પ્રજનન અંગ છે અને એ બહિર્જાત રીતે ઉત્પન્ન થાય છે. હવે વાત કરીએ લિંગી પ્રજનન. લિંગી પ્રજનન જે છે એ એસ્કોસ્પોર્સ દ્વારા કરવામાં આવે છે. બરોબર, લિંગી પ્રજનન કોના દ્વારા કરવામાં આવશે? એસ્કોસ્પોર્સ દ્વારા. એસ્કોસ્પોર્સ ક્યાં બને છે? એસ્કાઈ ઉપર બને છે. એસ્કોસ્પોર ક્યાં બને છે? એસ્કાઈ ઉપર, જે કોથળી જેવું આમ છે. અને આ એસ્કોસ્પોર્સ એસ્કાઈ ઉપર અંતર્જાત રીતે બને છે. આ યાદ રાખજો, એસ્કોસ્પોર્સ એસ્કાઈ ઉપર કેવી રીતે બને છે? અંતર્જાત રીતે બને છે. અને એસ્કાઈ ક્યાં આવેલું હોય? એસ્કાઈ જે છે એ એસ્કોકાર્પ ઉપર આવેલું હોય છે. એસ્કાઈ ક્યાં આવેલું હોય છે? એસ્કોકાર્પ ઉપર આવેલું છે, જેનું ફળકાય છે. બરોબર. એસ્કોમાઇસેટિસ માં લિંગી પ્રજનન જે છે એ કેવી રીતે થશે? તો કે એસ્કોસ્પોર્સ દ્વારા. એસ્કોસ્પોર્સ કોની ઉપર બને છે? તો કે એસ્કાઈ ઉપર બને છે. બરોબર. અને કેવી રીતે બને છે? અંતર્જાત રીતે બને છે. અને એસ્કાઈ ક્યાં આવેલું હોય છે? એસ્કોકાર્પ ઉપર આવેલું છે. એસ્કોકાર્પ શું છે? એનું ફળકાય છે. એસ્કોકાર્પ એનું ફળકાય છે. રેડી? અલિંગી પ્રજનન કોનિડિયા દ્વારા થાય. કોનિડિયા કોની ઉપર બને છે? કોનિડિયોફોર દ્વારા, જે એક પ્રકારનું પ્રજનન અંગ છે. અને કોનિડિયોફોર ઉપર એસ્કોસ્પોર કોનિડિયા કેવી રીતે બને છે? બહિર્જાત રીતે બને છે. રેડી? હા, હવે એક્ઝામ્પલ જોઈ લો. એસ્પરજિલસ નાઇજર. બરોબર, એસ્પરજિલસ નાઇજર જે સાઇટ્રિક એસિડ આપે છે આપણને. ક્લેવિસેપ્સ પર્પ્યુરા એ આપણને અર્ગોટ નામની બીમારી કરે છે. ક્લેવિસેપ્સ પર્પ્યુરા આપણને કેવી બીમારી કરે છે? અર્ગોટ નામની બીમારી કરે છે. અર્ગોટિઝમ કરે. અર્ગટ ઓન રાઈ અને માનવમાં અર્ગોટિઝમ નામની બીમારી કરે. જો ક્લેવિસેપ્સ નામની ફૂગ આપણે ખાઈ લઈએ તો માનવમાં કઈ બીમારી થશે? અર્ગોટિઝમ. અને રાઈના પર્ણો ઉપર અર્ગોટ નામની બીમારી કરે છે. રાઈના પર્ણો ઉપર કઈ બીમારી કરે છે? અર્ગોટ. બરોબર. પછી ન્યુરોસ્પોરા. ન્યુરોસ્પોરા જે છે એ જીનેટિક રિસર્ચ માટે વપરાય છે. ન્યુરોસ્પોરા શેના માટે વપરાય છે? જીનેટિક રિસર્ચ માટે વપરાય છે. એટલા માટે એને ડ્રોસોફિલા ઓફ પ્લાન્ટ કિંગડમ તરીકે ઓળખવામાં આવે છે. ન્યુરોસ્પોરા બહુ જીનેટિક રિસર્ચમાં વપરાય. જેમ પ્રાણી સૃષ્ટિમાં ડ્રોસોફિલા જીનેટિક રિસર્ચમાં વપરાય છે, એમ વનસ્પતિમાં જીનેટિક રિસર્ચ માટે કોણ વપરાય છે? ન્યુરોસ્પોરા વપરાય છે. અને એટલા માટે જ એને ડ્રોસોફિલા ઓફ પ્લાન્ટ કિંગડમ તરીકે ઓળખવામાં આવે છે. વનસ્પતિ સૃષ્ટિની ડ્રોસોફિલા કહેવામાં આવે છે ન્યુરોસ્પોરાને. બરોબર. પછી મોરલ્સ અને બફલ્સ. મોરલ્સ અને બફલ્સ જે છે ખાવા યોગ્ય એસ્કોમાઇસેટિસ છે. ખાવા યોગ્ય એસ્કોમાઇસેટિસ કોણ છે? મોરલ્સ અને બફલ્સ. બરોબર. તો આ થઈ ગયું ફાઇકોમાઇસેટિસ, આ થઈ ગયું એસ્કોમાઇસેટિસ, આ થઈ ગયું ફૂગનું લિંગી ચક્ર. બરોબર. આ થઈ ગયું ફૂગનું અલિંગી પ્રજનન. પછી આ થઈ ગઈ ફૂગની બે માઇસેલિયમ. પછી આ થઈ ગયું ફૂગનું જીવન પદ્ધતિ, કેવા પ્રકારનું પોષણ દર્શાવે છે, ફૂગના તંતુ વિશે વાત કરી, સામાન્ય ફૂગનો આપણે વસવાટની વાત કરી અને સામાન્ય ફૂગ જોયા. બરોબર. આની પછી આપણે આગળ જોઈએ છીએ બેસિડિયોમાઇસેટિસ અને એસ્કોમાઇસેટિસ, બેસિડિયોમાઇસેટિસ અને ડ્યુટેરોમાઇસેટિસ. ઓકે. ચાલો બાળકો, તો આપણે ફૂગ ભણીએ છીએ અને ફૂગની અંદર આપણે બેસિડિયોમાઇસેટિસ સુધી પહોંચ્યા છીએ. બેસિડિયોમાઇસેટિસ એટલે બ્રેકેટ ફંગાઈ અથવા પફ બોલ અથવા તો ક્લબ ફંગાઈ. બેસિડિયોમાઇસેટિસ એટલે બ્રેકેટ ફંગાઈ, પફ બોલ અથવા તો ક્લબ ફંગાઈ ને કહેશો. ક્યાં ઉગે છે? જમીન ઉપર ઉગે, લાકડાના ગોળવા. બરાબર. અને થડ ઉપર એની ઉપર ઉગે. logs and tree stumps એને કહેવાય logs અને tree stump, લાકડાના ગોળવા અને કપાયેલા ઝાડવાના થડ.
વનસ્પતિ ઉપર પરોપજીવી તરીકે પણ ઉગે છે, દાખલા તરીકે રસ્ટ અને સ્મટ, બરોબર, વનસ્પતિ ઉપર પરોપજીવી તરીકે પણ ઉગે રસ્ટ અને સ્મટ. તો આ થઈ ગયો એનો વસવાટ, જમીન ઉપર, લાકડા ઉપર, લાકડાના બોળવા ઉપર અને લાકડાના કપાયેલા થડ ઉપર વનસ્પતિ પર પરોપજીવન ગુજારે છે, દાખલા તરીકે રસ્ટ અને સ્મટ. માઇસેલિયમ એની સેપ્ટેટ અને શાખિત હોય છે. માઇસેલિયમ કેવું હોય? એની સેપ્ટેટ અને શાખિત. અલિંગી બીજાણુ એની અંદર બનતા નથી, લિંગી અંગો હોતા નથી, બરોબર. બેસિલિયોમાઇસેટિસમાં અલિંગી બીજાણુ બને નહીં, લિંગી અંગો હોય નહીં, તો પ્રજનન કઈ રીતે કરશે? પણ છતાંય પ્રજનનની રીત આવે છે, તમે યાદ રાખજો. અલિંગી બીજાણુ બનતા નથી, લિંગી અંગો હોતા નથી. વાનસ્પતિક પ્રજનન અવખંડન દ્વારા કરે છે, બરોબર. બેસિલિયોમાઇસેટિસમાં વાનસ્પતિક પ્રજનન કેવી રીતે થશે? અવખંડન દ્વારા. હવે અહીંયા જે લિંગી અંગો નથી, છતાંય લિંગી પ્રજનન થશે. કઈ રીતે થશે? તો કે બે કમ્પેટિબલ હાઇફી જે જુદા જુદા જીનોટાઇપ અથવા તો જુદી જુદી સ્ટ્રેન ની હોય, બે કમ્પેટિબલ હાઇફે જે જુદા જુદા જીનોટાઇપ અથવા જે જુદા જુદા સ્ટ્રેન વાળી હોય એના દેહિક કોષોનું જોડાણ થાય છે, જેને પ્લાઝ્મોગેમી કહેશો. અહીંયા બે કમ્પેટિબલ હાઇફે ના દેહિક કોષોનું પ્લાઝ્મોગેમી થાય છે અને પ્લાઝ્મોગેમી થયા પછી થોડા સમય માટે થઈને ડાયકેરિયોટિક સ્થિતિ આવશે. પ્લાઝ્મોગેમી થઈ ગયા પછી થોડા સમય માટે શું આવશે? ડાયકેરિયોટિક સ્થિતિ. અને ડાયકેરિયોટિક સ્થિતિ આવ્યા પછી શું થશે? કેરિયોગેમી એટલે કે અર્ધીકરણ થશે. અને અર્ધીકરણ થઈ ગયા પછી બેસિલિયોસ્પોર બને છે. અર્ધીકરણ થઈ ગયા પછી શું બને છે? બેસિલિયોસ્પોર. અને આ બેસિલિયોસ્પોર કેવી રીતે બને છે? બહિર્જાત રીતે બને છે. બેસિલિયોસ્પોર કેવી રીતે બને છે? બહિર્જાત રીતે બને છે. અને આ બેસિલિયોસ્પોર કોની ઉપર બન્યા હોય? બેસિડિયમ ઉપર બન્યા હોય. બેસિલિયોસ્પોર કોની ઉપર બન્યા હોય? બેસિડિયમ ઉપર. બેસિડિયમ જે છે ઈ કોની ઉપર રહેલી હોય? તો કે બેસિલિયોકાર્પ ઉપર રહેલી હોય, જે એક પ્રકારનું ફળકાય છે. બેસિલિયોકાર્પ શું છે? એક પ્રકારનું ફળકાય. જો યાદ રાખો, જુદા જુદા જીનોટાઇપ અથવા તો સ્ટ્રેન ધરાવતી બે હાઇફીના દેહિક કોષોનું જોડાણ થાય અને પ્લાઝ્મોગેમી કહેવાય. પ્લાઝ્મોગેમી થઈ ગયા પછી ડાયકેરિયોટિક સ્થિતિ આવશે. ડાયકેરિયોટિક સ્થિતિ થઈ ગયા પછી કેરિયોગેમી થશે. કેરિયોગેમી એટલે કોષ કેન્દ્રનું જોડાણ. પછી તમારું અર્ધીકરણ થઈ જશે. અર્ધીકરણ થઈ ગયા પછી બેસિલિયોસ્પોર બનશે, જે બહિર્જાત રીતે બને છે. અને આ બેસિલિયોસ્પોર જે છે એ બેસિડિયમ ઉપર બને છે, જે એક પ્રકારની માઇસેલિયમ છે. અને આ બેસિડિયમ એ બેસિલિયોકાર્પ ઉપર રહેલું હોય છે. આ થઈ ગયું તમારું લિંગી પ્રજનનની રીત. ઉદાહરણ કે છે એના અગેરિકસ એટલે કે મશરૂમ, યુસ્ટિલાગો એટલે સ્મટ બીમારી. સ્મટ બીમારી કોણ કરે છે? યુસ્ટિલાગો. અને પુક્સિનિયા જે તમારે રસ્ટ બીમારી કરે છે. રેડી? અગેરિકસ, મશરૂમ, યુસ્ટિલાગો એટલે સ્મટ, પુક્સિનિયા એટલે રસ્ટ. રેડી? હવે ન્યુટ્રોમાઇસેટિસ ની વાત કરીએ. ન્યુટ્રોમાઇસેટિસ એ અપૂર્ણ ફૂગ છે, ઇમ્પરફેક્ટ ફંગાઈ એને કહેવાય. અહીંયા ફક્ત લિંગી સ્વરૂપો અલિંગી સ્વરૂપો જોવા મળે છે. લિંગી સ્વરૂપો જોવા મળતા નથી, એટલા માટે એને અપૂર્ણ ફૂગ કહેવાય છે. ન્યુટ્રોમાઇસેટિસ ને અપૂર્ણ ફૂગ શું કામ કહેવાય? કારણ કે ફક્ત અલિંગી સ્વરૂપો જોવા મળે, લિંગી સ્વરૂપો જોવા મળતા નથી, અથવા ફક્ત વાનસ્પતિક તબક્કાઓ જોવા મળે છે. હવે જ્યારે એના લિંગી સ્વરૂપોની શોધ થઈ, જ્યારે ન્યુટ્રોમાઇસેટિસમાં કોઈ લિંગી સ્વરૂપોની શોધ થઈ, તો એ લિંગી સ્વરૂપોને એમાંથી કાઢી લેવામાં આવ્યા અને કોઈ બીજી ફૂગની અંદર મૂકી દેવામાં આવ્યા, કોઈ બીજા વર્ગની અંદર મૂકી દેવામાં આવ્યા. જ્યારે ન્યુટ્રોમાઇસેટિસની અંદર કોઈ લિંગી અવસ્થાની શોધ થઈ, ત્યારે એ લિંગી અવસ્થાને ન્યુટ્રોમાઇસેટિસમાંથી કાઢીને ક્યાં મૂકી દેવામાં આવ્યા? કોઈ બીજા વર્ગમાં કાઢી મૂકી દેવામાં આવ્યા. અને ન્યુટ્રોમાઇસેટિસની અંદર ફક્ત કોને રાખવામાં આવ્યા? અલિંગી સ્વરૂપોને જ રાખવામાં આવ્યા. ન્યુટ્રોમાઇસેટિસમાં ફક્ત અલિંગી સ્વરૂપોને જ રાખવામાં આવ્યા. બરોબર? મોટા ભાગે ન્યુટ્રોમાઇસેટિસમાં જે લિંગી તબક્કાઓ ગોતવામાં આવ્યા હતા, એ લિંગી તબક્કાઓને ક્યાં મૂકી દેવામાં આવ્યા? એસ્કોમાઇસેટિસ અને બેસિલિયોમાઇસેટિસની અંદર રાખી દેવામાં આવ્યા. મોટા ભાગે ન્યુટ્રોમાઇસેટિસની અંદર જે લિંગી તબક્કાઓને શોધવામાં આવ્યા, એ લિંગી તબક્કાઓને ન્યુટ્રોમાઇસેટિસમાંથી કાઢીને ક્યાં શિફ્ટ કરી દેવામાં આવ્યા? એસ્કોમાઇસેટિસ અને બેસિલિયોમાઇસેટિસમાં શિફ્ટ કરી દેવામાં આવ્યા. અને ન્યુટ્રોમાઇસેટિસની અંદર ફક્ત કોને રાખવામાં આવ્યા? અલિંગી સ્વરૂપોને જ રાખવામાં આવ્યા. બરોબર? હવે ન્યુટ્રોમાઇસેટિસની માઇસેલિયમ કેવી છે? એ માઇસેલિયમ સેપ્ટેટ છે અને શાખિત છે. મેં તમને કીધું એકની જ તે એ સેપ્ટેટ અને સિનોસેટિક આવે, બાકી ત્રણે એસ્કો, બેસિલિયો, ન્યુટ્રો એ બધાની સેપ્ટેટ ને શાખિત આવે. અલિંગી પ્રજનન કોનિડિયા દ્વારા જોવા મળે છે. કોનિડિયાનો અલિંગી પ્રજનન તમને એસ્કોમાઇસેટિસમાં જોવા મળે તો અહીંયા જોવા મળે છે. મૃતોપજીવી હોય, પરોપજીવી હોય, કચરાના વિઘટકો હોય છે, ડીકમ્પોઝર્સ ઓફ લિટર. આ બહુ ઇમ્પોર્ટન્ટ છે. અને પોષક દ્રવ્યોનું ચક્રીકરણ કરે. બરોબર? ન્યુટ્રોમાઇસેટિસ શું કરે છે? પોષક દ્રવ્યોનું ચક્રીકરણ. તો કારણ કે એ કચરાના વિઘટકો છે, કારણ કે એ કચરાના ડીકમ્પોઝર્સ ઓફ લિટર છે, એટલા માટે થઈને એ પોષક દ્રવ્યોનું ચક્રીકરણ કરે છે. એક્ઝામ્પલ ક્યાં છે? અલ્ટરનેરિયા, કોલેટોટ્રાઇકમ ને ટ્રાઇકોડર્મા. અલ્ટરનેરિયા, કોલેટોટ્રાઇકોમ, ટ્રાઇકોડર્મા, અલ્ટરનેરિયા, કોલેટોટ્રાઇકમ, ટ્રાઇકોડર્મા. આ જે છે એ ન્યુટ્રોમાઇસેટિસના એક્ઝામ્પલ છે. અલ્ટરનેરિયા, કોલેટોટ્રાઇકમ, ટ્રાઇકોડર્મા. રેડી? વનસ્પતિ સૃષ્ટિની વાત કરીએ. વનસ્પતિ સૃષ્ટિ એ સુકોષ કેન્દ્રીય પ્રકાશસંશ્લેષી સ્વયંપોષી સજીવો છે. વનસ્પતિ શું છે? સુકોષ કેન્દ્રીય પ્રકાશસંશ્લેષી સ્વયંપોષી સજીવો. પણ અમુક વનસ્પતિ પાછી વિષમપોષી પણ હોય છે. અમુક વનસ્પતિ એવી હોય છે વિષમપોષી. દાખલા તરીકે કીટાહારી,
વનસ્પતિ અને પરોપજીવી વનસ્પતિ. બરાબર, અમુક વનસ્પતિઓ વિષમપોષી પણ હોય છે, દાખલા તરીકે કીટાહારી અને પરોપજીવી. કીટાહારીમાં કોણ એક્ઝામ્પલ છે? બ્લેડરવર્ટ અને વિનસ ફ્લાય ટ્રેપ. બ્લેડરવર્ટ અને વિનસ ફ્લાય ટ્રેપ એ કીટાહારી વનસ્પતિઓ છે, દ્વિતીયક પોષક સ્તર ઉપર આવશે. ક્યાં આવશે? દ્વિતીયક પોષક સ્તર ઉપર આવે. એ પ્રાથમિક ઉપભોગી તમે એને કહેશો. બરાબર, કેવા કહેશો? પ્રાથમિક નહીં, દ્વિતીયક ઉપભોગી તમે એને કહેશો. બરાબર, અને પોષક સ્તર એનું થશે કારણ કે એ કીટકોને ખાય છે એટલે તૃતીય પોષક સ્તર થશે. કેવું પોષક સ્તર થશે? તૃતીય પોષક સ્તર. જો વિષમપોષી જે છે સજીવ, વિષમપોષી એમાં કીટાહારી અને પરોપજીવી બે આવશે. કીટાહારીમાં કોણ આવશે? બ્લેડરવર્ટ અને વિનસ ફ્લાય ટ્રેપ. આ બે વનસ્પતિ કીટકોને ખાઈ જાય છે. કોને ખાઈ જાય છે? કીટકોને ખાઈ જાય છે. રેડી? હાલો, હવે આની વાત કરીએ પરોપજીવી. પરોપજીવીમાં કોણ છે? કસ્ક્યુટા. કસ્ક્યુટા એટલે કે અમરવેલ. અમરવેલ એ કસ્ક્યુટા કહેવાય છે, પરોપજીવી વનસ્પતિ. તો બધી વનસ્પતિ સ્વયંપોષી હોતી નથી. હવે વનસ્પતિઓમાં એકાંતર જનન જોવા મળે છે. વનસ્પતિમાં શું જોવા મળે છે? એકાંતર જનન જોવા મળે છે. હવે એકાંતર જનનમાં શું થાય? જન્યુજનક અને બીજાણુજનક અવસ્થાઓ જોવા મળે છે. એકાંતર જનનમાં જન્યુજનક અને બીજાણુજનક અવસ્થાઓ જોવા મળે. હવે એ જન્યુજનક અને બીજાણુજનક અવસ્થાઓની લંબાઈ અને એ મુક્તજીવી છે કે પરોપજીવી છે એના આધારે વનસ્પતિના પ્રકાર પડે છે. વનસ્પતિના પ્રકાર કોના આધારે પડે છે? જન્યુજનક અને બીજાણુજનક અવસ્થાની લંબાઈ અને એ જન્યુજનક અને બીજાણુજનક એ મુક્તજીવી છે કે પરોપજીવી છે એના આધારે પ્રકાર પડે છે. વનસ્પતિના પ્રકાર કોના આધારે પડે છે? જન્યુજનક અને બીજાણુજનક અવસ્થાની લંબાઈ અને એ મુક્તજીવી છે કે પરોપજીવી છે તેના આધારે વનસ્પતિના 4 પ્રકાર પડે છે. લીલ, પછી દ્વિઅંગી, ત્રિઅંગી, આવૃત બીજધારી અને અનાવૃત બીજધારી. 5 પ્રકાર છે. લીલ, દ્વિઅંગી, ત્રિઅંગી, આવૃત બીજધારી અને અનાવૃત બીજધારી. રેડી? હવે પ્રાણીની વાત કરીએ. પ્રાણીઓ બહુકોષી છે, વિષમપોષી છે, સુકોષ કેન્દ્રી છે. બરાબર, બહુકોષી, વિષમપોષી, સુકોષ કેન્દ્રી છે. વનસ્પતિ ઉપર પ્રત્યક્ષ ને પરોક્ષ રીતે આધાર રાખે છે. ખોરાક મળે છે વનસ્પતિ પર આધારિત છે. એ હોલોઝોઇક પોષણ પદ્ધતિ દર્શાવે છે. હોલોઝોઇક પોષણ પદ્ધતિ એટલે કે ખોરાકને ખાય છે, ખોરાકને ગળે છે, એટલે હોલોઝોઇક પોષણ કહેશો. અને અનામત ખોરાક તરીકે શું છે? ગ્લાયકોજન ને ચરબી. પ્રાણીઓમાં અનામત ખોરાક તરીકે શું હોય છે? ગ્લાયકોજન ને ચરબી હોય છે. અને પ્રાણીઓ પરિમિત વૃદ્ધિ દર્શાવે છે. વનસ્પતિ છે એ અપરિમિત વૃદ્ધિ દર્શાવે, પ્રાણીઓ જે છે એ પરિમિત વૃદ્ધિ દર્શાવે છે, જીવન પર્યંત વૃદ્ધિ દર્શાવતા નથી. રેડી? તો આ થઈ ગયું પ્રાણી સૃષ્ટિનું વર્ણન, આ થઈ ગયું વનસ્પતિ સૃષ્ટિનું વર્ણન, આ થઈ ગયું તમારું બ્યુટેરોમાઇસેટિસ, આ થઈ ગયું તમારું બેસિડિયોમાઇસેટિસ. રેડી? તો આમ આ તમારી ફૂગનો ટોપિક પૂરો થાય છે. હવે આ ચેપ્ટરનો એક ટોપિક બાકી રહ્યો, વાયરસ, એ આપણે આની પછીના વિડીયોમાં જોશું. ઓકે, થેન્ક યુ.